पाताल में भक्ति करे पाताल में प्रगट हो आकाश दाबी दुबिना रहे कस्तूरी भक्ति बीज पलते नहीं भले जुग जाए अनंत शनि सुघर अवतरे आखर संत नासन पारस के प्रताप से कंसन बनी तलवार पण तीन गुण ना गए धार मार आकार तीन गुण ना गए धार मार आकार जीवन जग में जाग्या नरमाथी थ्यानार दासी रूपे दर्शाव्યું રાધાનો અવતાર દાસી રૂપ દર્શાવ્યું રાધાનો અવતાર राधा की दी आत्मा ने की धोकान देह नू भूली गया बान दीवाना बनी गया दाफड़ा जीवन जीवन जग कहे जीवन हंस पराण निरखता नेणा ठरे संत गुरानिया મારા કનુભાઈ પહેલું ભજન બોલે જીવન બાપાનું અંજવાળું ગુરુ મારે અંજવાળું તમે આવ્યા ને આજ અમારે અંજવાળું એટલે આવી ટ્યુબલાઇટ થઈ જતી અંજવાળું થાય એટલે પણ જેની સમજણ એમને નહોતી અજ્ઞાન એને અંધારું આ મહાપુરુષો કીધું છે જ્ઞાન એને પ્રકાશ કહેવામાં આવે 17 જગ્યાએ ફેર્યા હતા છતાં વાત સમજાણી નહીં અને 18માં ભીમ સાહેબ મળ્યા અને મળ્યા પછી આ ખ્યાલ આવ્યો ને પહેલી જ વાણી એની ને બનાવી આ પહેલા સાખી બોલાઈ વણ અક્ષરે લી એટલું બોલ્યા ભીમ સાહેબે એમ કીધું જીવન
બરાબર ધ્યાન દેજે, હું તને એક ઈશારો કરું છું, સમજણ એટલી છે, જો તારા મતમાં આવી જાય નહીતર આમને ભટકવાનું જ રહે. એટલે ત્યાં એમને ત્યાં જ ભજન કરવા ગયેલા તો ભીમ સાહેબે 4 જગ્યાએથી એને પાઠનું આમંત્રણ લીધું, 4 જગ્યાએ એક દિવસમાં. જીવણ બાપાએ વાત કરી એટલે એને આ પાડી. બીજા આજુબાજુના ગામડામાં 4 જગ્યાએ તો એને બધાને આ પાડી. શરૂઆત જીવણ બાપાના ઘરેથી કરી. ઘોડી બહુ સારી હતી એની પાસે, એટલે એને એમ થયું કે અહીંયા મને વાત કરીને બીજે સામે ગામ 5-7 કિલોમીટર છે ને એને વાત કરી, એટલે અહીં પાઠ ચાલુ હતો એ મૂકી અને ઘોડી લઈને ત્યાં બીજી જગ્યાએ ગયા. તો એને ભીમ સાહેબ કીધું આવ આવ ભાઈ આવ જીવણ. ઘડીક ત્યાં બેઠા, ત્યાંથી 3જે ગામ ગયા, 4થે ગામ ગયા, 4 વાગી ગયા, ઘેરે આવ્યા તો 5 થઈ ગયા. પાઠ વાળી દીધો પણ વાત રહી ગઈ અધૂરી. 4 જગ્યાએ આને જોયા. હવે આપણને એમ લાગે કે આ એક ચમત્કાર થયો એમ કહેવાય, 4 જગ્યાએ ભાઈ સમજણ છે મહાપુરુષોની ભાઈ. પણ એને આ ફરવામાં રહી ગયા, એમ જોવામાં રહી ગયા, વસ્તુ સમજાણી. પણ એટલું એને નક્કી થયું કે આ મને આ મહાપુરુષ મારું સમાધાન કરાવી દે, કરશે ખરા એમ, એવું એને નક્કી થઈ ગયું. પછી સવારે ભીમ સાહેબ તો ઘરેથી નીકળી ગયા, લા એની વાહે હાલતા થઈ ગયા. એટલે ભીમ સાહેબને ખબર નહીં, ઘોડું લઈને હાલે જતા હતા, વાહે વાહે હાલે જતા. 2-3 કિલોમીટર ગયા એમ કુદરતી એને પાછળ જોઈ, જીવણ બાપા પાછળ હાલ્યા આવે. એક મોકળું નાનું એવું હતું ને ઊભા રહી ગયા, ભેગા થયા. ક્યાં જાતો જીવણ તું? કે બાપા હવે ક્યાં જાવ, હવે તમે બસ આ વાત પૂરી કરો. એટલે આને એમ થયું કે હવે આવડો થાય ગયો ખરેખર હોય. પછી ત્યાં બે બેઠા અને વાત કરી કે જો હું એક જરાક ઈશારો કરું છું, હવે મતમાં આવી જાય તો નકર તો આમ ફરવાનું રહે. હવે પણ તૈયારી ખૂબ હતી સારી, એમ તાલાવેલી લો પરમાત્મા પ્રત્યેની. હવે એ રેતીમાં હોકળામાં બેઠા જ ને એને ખાલી લે, રેતીમાં આમ લીટી મારી આમ. એટલે પહેલા એમ કીધું વણ અક્ષર, અને વણ અક્ષરે લી, આટલું જ એને કીધું. આ લીટી હું રેતીમાં દોરું છું, એ લીટી શેમાં છે બરાબર ધ્યાન દે, મારી આંગળીમાં છે કે ઓલા રેતીમાં છે? હવે જો બરાબર ધ્યાન દેજો, જો આટલું સમજ બનશે આ. હવે જો આમાં ખ્યાલ આવી જાય તો આપણને આવી જાય. ખાલી આમ લીટો આમ કર્યો, વણ અક્ષર વણ અક્ષરે લી. તરત વાં જીવણ બાપા બોલ્યા ભીમ મને ભેટ્યા. ભેટ્યા એટલે હા, ભીમ ભેટ્યા. અને તરત અંજવાળું થઈ ગયું. બપોરના 12 વાગ્યા. તો બપોરે 12 વાગ્યા અંજવાળું ન હોય, પણ સમજણ નહોતી. સમજણ નથી ત્યાં સુધી આપણે અંધારું જ છે. સમજણ થયા પછી એની અંજવાળું થાય છે. એટલે સમજાવવું એમ સમજાય જાય. શું સમજાય? ખરેખર આપણે કોણ છે, આપણા અંદર આ કોણ બિરાજે છે, આપણે કોણ છે, આ જગત શું છે, એનો બનાવનાર કોણ છે, આ મેઇન પ્રશ્નો સંતોના છે. આ એને સમજણમાં આવી ગયું. વણ અક્ષર વણ અક્ષરે લી, જીવનને ગુરુ ભીમ ભેટી ગયા. હવે આ રાતમાંથી થઈ ગયું. ત્યાં સુધી રાત જ કહેવાય, અંધારું જ કહેવાય, જ્ઞાન જ કહેવાય. હવે એ સમજાણા પછી એને આ વાણી બનાવી. પહેલી વાણી કનુભાઈ બોલ્યા કે અંજવાળું ગુરુ મારે અંજવાળું, તમે આવ્યા ને હવે મારે આ જ અંજવાળું. સતનો શબ્દ મારા સર્વણે સુણાયો, ભીમ ભેટ્યા હવે તૂટી ગયું તમામ ભ્રમણાનું તાળું. પહેલી જ વાણી આવ 112 વાણી બનાવી. તમે આવ્યા ને ગુરુ મારે અંજવાળું. પછી ખીમ ને ભાણ રમતા રવિરામાં. હવે આ તેજ તત્વમાં તમને ગુરુ ભાળું. ભાણ સાહેબથી લીધું. ખીમ ભાણના દીકરા ખીમ, ભાણ સાહેબના દીકરા નામ ભાણ સાહેબને પછી શિષ્ય બીને.
અત્યાર સુધીમાં એ એક જ પેઢી એવી થઈ કે ત્રણેય બાપ દીકરો, ભાણ સાહેબના ખીમ સાહેબના ગંગ સાહેબ, એક જ પેઢી એવી છે. નકર બાપ દીકરાનો સંબંધ તૂટે નહીં અને ઉપદેશ ન લાગે. સુખદેવજીને જનક રાજા પાસે મોકલ્યા વ્યાસે, નકર એને સશાસ્ત્ર 4 વેદ તમામ જ્ઞાન હતું, છતાં એને કીધું તું જનક રાજા પાસે જઈ. આવું રામ વશિષ્ઠ મહારાજને પૂછે છે. રામ કે મહારાજ વ્યાસ ભગવાન એટલા બધા સમજણ વાળા હતા, છતાં એને જનક રાજા પાસે કેમ મોકલે? વશિષ્ઠ મહારાજ કીધું એને બાપ દીકરાનો સંબંધ, લોહીના સંબંધ, હવે એ જ્યાં સુધી તૂટે નહીં ત્યાં સુધી વસ્તુ સમજાય નહીં. ખીમ સાહેબને વાત કરી અને રવિ સાહેબ બે મેન શિષ્યો એમના. રવિ સાહેબને જે મતમાં આવ્યું ને એ ખીમ સાહેબને નહોતું આવ્યું, અને છતાં એને મનમાં એમ હતું મારા બાપુજી છે મને જેટલું કીધું એ કઈ રવિને ન કીધું હોય. એ બેને ઘણી જગ્યાએ ટસલ થઈ જતી. પછી એના એ ભજનમાં જીવન બાપા એક જગ્યાએ ભજન બોલ્યા, ખીમને ખરી ખબર છે આપે આપ ખોલાણું, ત્રિકમ સાહેબે તાર આણ્યો ક્યાંય નહીં રૂંધાણું, એવી કબૂદી સર્વે કાપી આખર વાલાજી એક લખાણું. જીવન બાપાનું ભજન. આ જીવ જાશે તે તો તમે નક્કી જાણો, એવો રુદામાં રવિ ઉગે મેલી દેજો તાણમ તાણું, એવો રુદામાં રવિ ઉગે. એ સહેજ માલકર ડાઘ હતો ને, બેને ટસલ થતી ઘણી જગ્યાએ. રવિ સાહેબને કીધું તબ હમ સદગુરુ ધારીએ તું તત્વ દિયો બતાય, તો હું માનું તમને અને સમજાણું ન્યાયને પગ પૂરું સમજાણું. અને ભાણે કીધેલું રવિ આ રવિમાં ભાણનું દર્શન કરી જો આવો. અને રવિ સાહેબની એટલી બધી સમજણમાં વસ્તુ આવી ગઈ. પછી રવિ સાહેબ પાસે જરાક ફેરફાર હતો ને ન્યાહર પૂછ્યું. એટલે આ લોકો એ પેઢીમાં લીધા. ખીમ ને ભાણ રમતા રવિ રામા, હવે તેજ તત્વમાં હે ગુરુ હું તમને ભાળું, તમે આવ્યા ને મારે આ ઝંઝવાળું. જ્ઞાન ગરીબી સંતની સેવા, પ્રેમ ભક્તિની પરવટ હવે હું પાળું, તમે આવ્યા ને મારે આ ઝંઝવાળું. દાસી જીવન સત ભીમને શરણે, અવર દૂજો ધણી હવે. હવે એ મેળ્યા પછી જોયાને ખ્યાલ આવ્યો રાધાજીનો અવતાર હતો. હું નકર જીવન બાપા હું છે એ ખબર નથી. અને આપણને ખરેખર તામુદી આપણને આપણી ખબર નથી. ખબર ક્યારે પડે? કોઈ એવા મહાપુરુષ મળ્યા પછી, ઓળખાણ કરાવ્યા પછી. છતાં એણે કીધું જો ધ્યાન દેજો બરાબર, જીવન જગમાં જાગ્યા નરમાંથી થયા નાર, દાસી રૂપ દર્શાવ્યું રાધાજીનો અવતાર. જમનાજીને કિનારે એકવાર બેઠેલા અને પરમાત્માને એકવાર પ્રાર્થના કરી કૃષ્ણ ને રાધાજી કે પ્રભુ મારે એક વખત શરીર મનુષ્યનું, ભાવ સ્ત્રી ભાવ, એકવાર મારે એવો ભાવ ને એવું શરીર ધારણ કરવું છે. એવું એ વચન દીધેલું કે તું જા ઘોઘાવદરમાં એ રીતે શરીર પુરુષનું, ભાવ સ્ત્રીનું. પછી તો આ સમજણ છે ભાઈ, જેમ જેમ આમાં સમજવું હોય, જેમ આમાં કરવું હોય ને એમ થાય. એમ ત્યાં સુધી કાંઈ કે આપણે શું છે એની ખબર ન હોય તો આપણે રાધાજી હતા એ ક્યાંય ખબર પડે? કાંઈ પણ હોય પહેલાં તો આપણે ખબર નથી, અત્યારે નથી ખબર, અને આના પહેલાં ક્યાં હતા એ ખબર નથી. અને આ સમજણ આવ્યા પછી આ લોકો બધાએ બોલ્યા. એ જીવન બાપા એમ કીધું ખી મને ભાણ રમતા રવિ રામા, તેજ તત્વમાં હવે તમને ભાળું. પછી છેલ્લે એમ કીધું કે હવે દૂજો ધણી નહીં ધારો. આ સમજણ આવ્યા પછી 112 ભજન બનાવ્યા. એમ દરેક મતમાં હોય ભલામણ આ જ કરી, કોઈ એવા સદગુરુ મળે અને આ સમજણ કરાવે તો જ ખ્યાલ આવે. એ જીવન બાપા રાધેજીનો અવતાર એટલે આ લોકો પાસે મંદિર ક્યારેક વાતો થતી હોય. અને એક રાતમાં કે 150 મુમનાઓને ઉપદેશ આપીને લઈ આવ્યા. અને ભાણ સાહેબની
40 માણસોની ફોજ બેઠી હતી અને જીવન બાપા આમ રાસ મંડળ આમ સ્ટેજ માથે સંતો બેઠેલા ને જીવન બાપા 1.5 હોગ મુમના લઈને આવ્યા અને રાસ મંડળ ચાલુ કરી અને એટલા બધા આમ રાસમાં તલીન થયા ને એટલે આપણે બેઠા હતા ને બધાને એક કાન ને એક ગોપી એક કાન ને એક આટો મારે તો એમ દેખાય એક આટો મારે એટલે બધા જીવન બાપા નહીં દેખાય આવું આ લોકોને આમ ભાસ કરાવી દીધો આમ ત્યારે આણે બધાએ કીધું મળો આ રાધાજી હાચો હવે પછી એમના ગુરુથી શરૂઆત કરી માથે પાઘડી બાંધી હતી બાપાને પગે લાગીને માથે પાઘડી ઉતારીને કીધું કે આ મારા ગુરુ મહારાજ છે ને એકલસિંગીનો અવતાર એમ કરીને જમણી બાજુ શીંગડીનું નિશાન બતાવ્યું ખીમ સાહેબને રામનો અવતાર નક્કી કરાવ્યો ત્રિકમ સાહેબને હનુમાનજીનો અવતાર નક્કી કરાવ્યો એમ બધા એને ખુલ્લા કરતા કરતા ભાણ સાહેબ પાસે ગયા એટલે ભીમ સાહેબે ના પડે એ જીવન હેઠો બે જ આવે મેન છે એને ખોલીશ નહીં હવે ત્યારે આ લોકોને બધાને નક્કી થયું ના રાધાજીનો અવતાર ખરેખર છે આપણે જેવા જ હતા હમણાં હજી 200-250 વર્ષ થયા પણ એની લો જો તાલાવેલી કેટલી પરમાત્માને મળવાની સંતોને મળવાની ગુરુને મળવા માટેની કેટલી ખોજ એની ત્યારે આ ભજન બનાવ્યું સંજવાળું તઈ થયું એને એમ આપણને જો કાંઈક જાંજુ મુજુ થયું સંજવાળું એટલે આ મજા કરીશ ભાઈ નગર અત્યારે માણસ નવરાય છે એમાં આ સિટીમાં ન હોય પણ ના જેવું તેવું થોડુંક આપણને ખ્યાલ આવ્યો કે ના સત્ય છે સાચું છે આ કરવા જેવું આ છે મહાપુરુષો બધે કરી ગયા છે આજ બાકી તો બીજું ગમે એટલું કરો ગુરુબિન કશું ન ઉગે ભક્તિ મુક્તિ કા મૂળ રવિ કે પથ્થર વાવો ખેતમાં એને ન થાય ફળ કે ફૂલ ગમે એટલી બીજી મહેનત કરો સમજણ વિનાની કરો સાધના ગુરુબિન જ્ઞાન ક્યાંથી મળે આ તો પારસમણીનું પારખ્યું એ તરત લોઢાને કંસન કરે ખોમાં હીરો હાથથી આવો અવસર આ પાછો નહીં મળે કોઈ બેઠો બંદા ખાખમાં માથે ત્રિવિધિના તાપ બળે એમ એક સંતોને આ દરેક ભલામણ કરી સુખદેવજી જેવા આપણે ભજન પહેલા ગયા નિરાત મહારાજે કીધું ઠરવાનું ઠામ ગુરુ હાચું બીજું બધું કરવાનું કાચું જેટલું તમે કરો ગુરુબિન માળા ફેરવે ગુરુબિન દેવે દાન ગુરુ વિનાના નિષ્ફળ જાય છે વાસો વેદ પુરાણ નુગરા નો સડે નિર્વાણ નુગરા બેઠા માળા ફેરવે નુગરા ભલે દેવે દાન ગુરુબિન નિષ્ફળ જાય છે વાંસી લો વેદ પુરાણ નુગરા નો સડે નિર્વાણ જન્મ લઈને હાલ્યા જોઈ લો સુખદેવ વૈકુંઠમાંથી પાસા વેળ્યા તત્ખેવ નુગરા નો સડે નિર્વાણ પાર્વતીજીનો ઉપદેશ દીધો ના સાંભળી ગયા એટલે એને ખ્યાલ આવી ગયો કે આ સાચું છે એમ ન આવેલું વૈકુંઠ નહીં ગયા ત્યાંથી પાસા વેળ્યા પછી જનક રાજા પાસે જઈ એમના બાપુજી કીધું હતું કે તું જે જાણવા માંગે જાણતા હતા હોવા છતાં તું જે જાણવા માંગે ને એ હું જાણતો નથી અને એ જનક રાજા જાણે છે એની પાસે જઈને જાણી લીધી કે મારે કાંઈ જરૂર જ નથી પણ વૈકુંઠમાં ગયા ને એટલે ન્યા ના પાડી તમારા માટે અહીં જગ્યા નથી તમારા ઉપર કોઈ સદગુરુ નથી પણ મને ખબર છે કે નો આ લઈ કારણ કે ઉપદેશ પાર્વતીજીને દીધો ને સાંભળી ગયો પીપળાની કોયલમાં પોપટનું બોસા તરીકે પડેલું ને એને આ શબ્દો આ સંભળાણા સમરણ જે આપણે આપે સમરણના શબ્દો એને સંભળાણા ને એને એમાં પાકો આવી ગઈ આ શબ્દોમાં લાયકાત કેવી છે એમ જુઓ સુખ નામ પોપટ એમાંથી સુખદેવજીની ઉત્પત્તિ થઈ એ સમરણ આપણને સમજાવ્યું છે સમરણનો અર્થ હજી કે તમે તમને ભૂલી ગયા છે એની યાદ કરાવી દેવું એનું નામ સમરણ તો આ લોકો સમરણ કરવા મળી ગયા કરવાનું નહીં એને સમજવાનું ઠીક છે કરો તો વાંધો નહીં પણ એને સમજી કે બે શબ્દનો અર્થ શું થાય છે તો બરાબર નકર તો એ ક્રિયામાં આવી જાય તો ક્રિયાથી પરમાત્મા રહિત છે ક્રિયામાં કોઈ ક્રિયામાં આવે એમ નથી આ લોકોએ સાધન અમુક બતાવે છે ક્યાં સુધી
કે તમારું મન હખડ દખડ થાય છે એને સ્થિર કરવા માટે ઠીક છે સાધન લ્યો એમ, નકર એને કોઈ આત્માને કોઈ જોવામાં ન કીધું, કોઈ શસ્ત્ર છેદે નહીં, પાણી પલાળે નહીં, તો હવે ક્રિયાત્મે ક્યાંથી પોગે? નથી પોગતી કોઈ. ક્રિયાથી રહિત છે. કર્મ ક્રિયા મેં ન કરું મુક્ષે ન કહું રામ, રામી હમારું સુમિરન કરે મેં કરું વિશ્રામ. કબીર કે જાપ મરે અજંપા મરે અનહદ ભી મર જાય, સુરતા જેની શબ્દમાં લીન ભઈ તાકો કાળે ન ખાય. હવે એ આપણે કરવા મળી જાય તો એ કર્મની અંદર આવી જાય તો ઠીક છે. અમુક સમય મહાપુરુષે કીધું આનું ભજન કરો. શું કરવા? કે આ હૃદય શુદ્ધ કરવા માટેનું એક સાધન છે. પછી સાધન છોડી દેવાનું. સાધનમાં સોંટી ન જતા, નકર પછી એ તમને આદત પડી જાય, તમે બેહો નહીં, ક્રિયા કરો નહીં, ત્યાં મજા નહીં આવે. આની સમજણ જ છે. સમજણ જો થઈ જાય, જો એટલે જ આ લોકો ગુરુ ઉપર ભાર દે છે. અને ગુરુ ઘણા વાર હું કહું છું, ગુરુ કોઈ માણસ ન જોતા, ગુરુ કોઈ દેહ નથી. ધીરે લાખા ગુરુમાં જાત વર્ણ ભેદ ભાળો ત્યાં સુધી આ વાતું છે ખોટી, લોહીનબેન લાખાને સમજાવે. એમ ગુરુ તો શરીરથી રહિત છે. સદગુરુ પદ અધિક છે સબસે બળવાન, જયરામ કહે રામકૃષ્ણ જેવા એ પણ ધરતા ગુરુનું ધ્યાન. તો ગુરુ કેવા છે? ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, કે જે ધ્યાનથી તમામની અંદર પરમાત્માનું દર્શન થાય એવી મૂર્તિ છે. એટલે એની સમજણ જેમ એક વડાપ્રધાન પદ છે ને, જેમ પછી કોઈ વ્યક્તિ એને લાયક બને ને એ પદને ધારણ કરે, એમ કોઈ પણ વ્યક્તિ એવી સમર્થ હોય એમના ગુરુને એમ લાગે કે હવે આ વ્યક્તિ બરાબર છે, એટલે એમને આદેશ આપે, ત્યાર પછી જ વાત થાય. એટલે એ પદ ધારણ કર્યું કહેવાય. સદગુરુ પદ છે, પદાર્થ નહીં. પણ એ પદ એમને પીડ્યું છે, એમને ન ખબર ન પડે. આખા ભગતે કીધું મળદું પીડ્યું છે મેદાનમાં, પણ કોઈને કળવામાં ન આવે. મળદું મેદાનમાં પીડ્યું તો આપણે ન ભાળી, ન દેખાય. મળદું પીડ્યું મેદાનમાં, કોઈને કળવામાં ન આવે. અને કળી જાય તો કામ ક્રોધ અને ઈર્ષા ત્રણેયની મળદું ગળી આવે. મળદાનો ખેલ મેદાનમાં એને એક રતિભાર જો કોઈ રાખે અને એક અક્ષરનો અનુભવ કરે તો રસ મરી જેવા શાખે. પણ જ્યાં જોઈને અંદર જીવતા મરેલા મળે નહીં કોઈ. મરેલાને જો કોઈ મરેલા મળી જાય, મરેલા એટલે જીવતા જે મળી ગયા હોય પરમાત્મામાં, એ મરી ગયા કહેવાય. મળી ગયા જીવતા. મર્યા પછી તો આપણા ઘણા હારા દે નાખે છે, પાણી રેડી આવે માન દી, પણ કોઈની પહોંચ નથી છે કે અમે અહીં બેઠા છીએ. મરેલા ને મરેલા એટલે મળી ગયેલા હોય જે, એ જો મળેલા આપણને મળે તો એ જન્મ મરણના સકરમાંથી છોડાવે. પછી છેલ્લે છેલ્લે એમ કીધું, મનને મારીને મેંદો કરો, જ્ઞાનનો કરી દો ગોળો, ભૂતના શરણે આખો ભણે, કોક લઈ લ્યો સંતનો ગોળો, કોક સંતના શરણમાં વ્યા જાઓ તો આનો ખ્યાલ આવશે, નકર નહીં આવે. એમ દરેક સંતોએ આ બધાને ભલામણ કરી છે. હાલવું એને, બાકી તો બીજી ગમે એટલી મહેનત કરે. વિશ્વામિત્રએ 60,000 વર્ષ તપ કર્યું, છતાંય આ પરમ તત્વ પરમાત્મા સગળે એનો વાસ, નિજાનંદ નિજ રૂપમાં હરિ સોહમ આપો આવ. એ દ્રષ્ટિમાં ન આવ્યું. 60,000 વર્ષ મહેનત કરી તો. અને વશિષ્ઠ મહારાજનો એક આંખના પલકારોનો સત્સંગ રામ અને એની બેની વચમાં થવી. જ્યાં સુધી એ સમજણમાં ન આવે ત્યાં સુધી બીજી ગમે એટલી મહેનત કરો એમ. અને એ ઉપદેશ પછી સુખદેવજીને જનક રાજાએ વાત એની પાસે સમજણ આવી ગઈ હોત, પણ કોઈ સદગુરુ શરણમાં જઈ અને તનમન ધનથી અર્પણ કરીને લીધેલી નહોતી. પછી જઈ અને આ રજૂઆત કરી, તનમન ધન અર્પણ કરી, પછી આ વાત જાણી સુખદેવજી જનક રાજા પાસે. એમ જનક રાજાએ પણ અષ્ટમુખ પાસેથી આ વાત જાણી. એમ આદિ અનાદિ તપાસો દરેક સંતોએ.
આ વાત જ જાણી છે. અને આપણે જેવી તેવું થોડુંક પરમાત્માને દયાથી નામ, હમણાં ભજન બધાય નામ ના ગાય, કોઈ એને નામ કીધું. ગંગા સતીના ભજનમાં 52 ભજન છે, પણ કોઈ ભજન એવું ન હોય કે એમાં વસન ન હોય. દરેક ભજનની અંદર વસન કીધું, કોઈએ નામ કીધું. આ બે જ વસ્તુ, વચન આર હે વચન પાર હે, વચન કી ઢગ ઢેરિયા. પણ વચનમાં કોઈક વચન પાર કહી સંત મેરિયા. અને એ જાણ્યા વિનાનું જેટલે આપણે અમારા ભાઈને ઘણા વાર કહેતો ગમે એટલા ભજન ગાવું ભાઈ, મેં તમારી જેમ રાજકોટમાં રેડી રાડ્યું નાખી બહુ, પણ જ્યાં સુધી જો આની સમજણ નહીં આવે ત્યાં સુધી મરી રહ્યા એમને રાડ્યું નાખી સમજ્યા વિના. અને ગમે એવી ટીપો મારી, કોઈ એમ ન કીધું ભાઈ તારે શું છે આમ, આપણે ન સાંભળવું જોઈએ. બોલા કે કીડીના પાँव में ઝાંઝર વાગે, ઓ સાહિબ મેરા સુનતા હૈ. કીડીના પગમાં ઝાંઝર વાગે, એ અવાજ કેવો હોય, છતાંય પરમાત્મા સાંભળી જાય છે. આપણે રાડ્યું દઈ મરી ગયા. અને એને એમ નથી ભાઈ તું અમને મજા આવે તું ગાશો એમાં, અવાજ તો સાંભળતા નહીં હોય. પણ ના એમ નહીં, એટલે જીવન બાપાએ બિચારે કીધું ના પાડ્યો મરી રહ્યો આમને. ભજન ગાય ભેટે નહીં રાડ્યું દીધે નો રીજે રામ. તમારા ખાતામાં હોય તો ખોળો, ન તો કરવા મળી જાવ ઘરના કામ. નરસિંહ મહેતા કે જો મારા ગાયેલા ગાવો ને તો દાદા ખાડા ખાઓ, અને જો હા સમજીને ગાવો ને તો તમે વૈકુંઠમાં જાઓ. તો એક મહેતને કીધું ગાય ખડ ખાય, એ દૂધ બીજાને પાય, પણ એમાં કોકો ગાપ જાય, દૂધ ધાવી જાય, પોતાનું પી જાય. એમ અમારે લગભગ ગાવા વાળા જો, કારણ કે એને એટલી બધી ગાવામાં મજા. મને એમ થતું આ તો મને કાંઈક પરમાત્માની દયા એટલે આ છૂટ્યું. રાજકોટમાં કારખાનામાં મારું 7 રૂપિયા રોજ હતો, આખો દી ફાઇલ મારતા હોય. આજે ભજનમાં જઈએ એટલે ગાડલા બદલામ તમે જો મખમલના માથે રૂપિયાના ઢગલા કરે, ફૂલાર કરે. ત્યારે એમ થતું ક્યારેક હવે આપણે ભજન ગાઈશ તો 62 માણા, ત્યાં તો 500 1000 માણસ થાય રાજકોટમાં. ખાઈને ભજનમાં ગાય બધા જાણીતા છાપામાં રોજ જાહેરાત હોય. આપણને એમ થાય કે આ ખાલી ભજન આપણે ગાઈએ છીએ તો આટલું બધું માણસને મજા આવે છે. ત્યારે આ સંતોએ જે વાણી બનાવી છે અને કેટલી મજા આવે છે. હવે આજ એ શબ્દો મને થોડા ખ્યાલ આવે, ગુરુ મહારાજ જે સમજાય છે તો આજ એટલી બધી એની આનંદ આપણને આવે. નકર આખી રાત રાડ્યું નાખી સવારે માંદા હોય ને એમ થઈ જાય. અને અત્યારે આમને તમે આ 15 દી આમ છે, પણ હજી આનો કંટાળો, આનો 65-60 વર્ષ થયા પછી થાક નથી લાગતો. એટલો બધો આનો પાવર આવી જાય.